ચીનમાં ફેલાયેલો કોરોના વાયરસ સુરત સુધી પહોંચી ગયો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વરાછાનો સારવાર માટે આવેલો શંકાસ્પદ કોરોના વાયરસનો દર્દી ભાગી જતા તંત્ર દોડતું થયું હતું. દર્દીએ નોંધાવેલ નામ સરનામાને આધારે બે થાણાની પોલીસ દર્દીઓની શોધખોળ ચાલી રહી છે. દર્દીએ રાત સુધી પોલીસ શોધી ન હોવાનું જાણવા મળ્યું હતું. બે દિવસમાં સિવિલમાં બે કોરોના વાયરસના શંકાસ્પદ દર્દીઓ આવી ચૂક્યા છે. મંગળવારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં વરાછાનો આશરે 51 વર્ષનો શખ્સ સારવાર માટે આવ્યો હતો. તે 19 જાન્યુઆરીએ ચીનથી પરત આવ્યો હતો. આ યુવાનને શરદી ખાંસી જણાતા ડોક્ટર વિવેક ગર્ગે તેના પ્રાથમિક તપાસ માટે આઇસોલેશન વોર્ડમાં દાખલ કર્યો હતો. સાંજે 5:30 વાગ્યાના અરસામાં આ દર્દીએ RMOને મળવા માટે જવાનું કહીને ભાગી ગયો હતો. પોલીસને જાણ કરતા ખટોદરા અને વરાછા પોલીસે ફોન પર તેનો સંપર્ક કરતા તે લગ્ન પ્રસંગમાં ગયો હોવાનું જણાવ્યું હતું, જેમાં યુવકે લખાવેલ સરનામાને આધારે સોસાયટી સુધી પહોંચી હતી. જો કે સોસાયટી મોટી હોવાથી તેમજ આ નામના વ્યક્તિને સ્થાનિક લોકો ઓળખતા નથી તેવું જાણવા મળ્યું હતું. સિવિલ હોસ્પિટલમાં સોમવારે અમરોલી વિસ્તારમાં રહેતો 25 વર્ષનો યુવાન શરદી ખાંસીના લક્ષણો સાથે આવ્યો હતો. તે 8 જાન્યુઆરીએ ચીનથી સુરત આવ્યો હતો. તબીબોએ 2 કલાક સુધી તેને આઇસોલેશન વોર્ડમાં રાખીને તપાસ કરી હતી. બાદમાં ઘરની બહાર નહીં જવાની સલાહ આપી તેને મોકલી આપ્યો હતો. શંકાસ્પદ કોરોનાના દર્દી ભાગી જતા તાત્કાલિક પોલીસ અને જિલ્લા આરોગ્ય અધિકારીઓને જાણ કેતન નાયકે કરી હતી. આરોગ્ય અધિકારી DB ઉમરીગરે જણાવ્યું હતું કે અમારી ટીમ ચીનથી આવેલા લોકોનું 14 દિવસ ઓબ્ઝર્વેશન કરે છે અને શંકાસ્પદ જણાય તો સિવિલ હોસ્પિટલમાં મોકલી આપે છે. ડોક્ટર પ્રીતિ કાપડિયા, તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ સુરત. મેડમ, એક ગઈકાલે કોઈ વ્યક્તિ કોરોના વાયરસનો શંકાસ્પદ વ્યક્તિ દેખાતા અને તેને અહીંયા આવ્યો હતો તપાસ માટે અને ત્યાંથી અહીંથી ચાલ્યો ગયો હતો. શું આખી ઘટના શું હતી અને હાલમાં કઈ રીતની સ્થિતિ છે? સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે ચાઇનાથી આવતા દરેક દર્દીઓનું આપણે સર્વેલન્સ કરીએ છીએ. એટલે લગભગ તમે સમજો, ધારો કે 200-250 સુરતમાં એરપોર્ટ ઓથોરિટી તરફથી અમને ખબર પડે કે આ લોકો આવ્યા છે સુરતમાં, તો એનું કોર્પોરેશનના મેડિકલ ઓફિસર ઘરે ઘરે જઈને સર્વેલન્સ કરે છે. આમાંથી જેને સિમ્ટમ્સ બિલકુલ નથી એને ઘરે રહેવાની સલાહ છે, એને કહેવાય હોમ ક્વોરન્ટાઇન, રાઈટ? હવે જે દર્દી કોઈ કમ્પ્લેન, ખાંસી, શરદી, તાવ એવી કોઈ સિમ્ટમ્સ લઈને આવે છે, એ દર્દીને એવી આજ્ઞા છે કે એને આપણા આઇસોલેશન વોર્ડમાં આપવાનું. ફિઝિશિયન એની તપાસ કરે અને એમને એવું લાગે કે આ દર્દી સિમ્ટોમેટિક છે તો એના બ્લડ સેમ્પલ્સ લેવાના દાખલ કરીને. કેમ દાખલ કરવાનું? કારણ કે આપણી પાસે જ્યાં સુધી રિપોર્ટ ના આવે કે આ પેશન્ટ નેગેટિવ છે કે પોઝિટિવ છે, ત્યાં સુધી આપણે એનું આઇસોલેશન કરવું પડે. આ કેટલું જરૂરી છે, મારી બધાને નમ્ર વિનંતી છે કે આમાં જો સહકાર આપશો તો આપણે આપણા સુરત સિટીમાં સ્પ્રેડ અટકાવીશું. કાલે જે તમે પેશન્ટની વાત કરો છો તે ભાઈ, એ બહુ સામાન્ય છે કે જાહેર જનતામાં એક ગભરાટ હોય છે, બરાબર? એટલે પ્રથમ જ્યારે દર્દી આવે છે ને ત્યારે હંમેશા ઇસ્યુ થતા હોય છે. આપ લોક કદાચ H1N1 વગર પણ વખતે પણ જાણતા હશો. એટલે આ બાબતમાં એવું થાય કે દર્દીએ ખાંસીની કમ્પ્લેન કરી, એને સફેદ બલગમ આવતું હતું એની કમ્પ્લેન કરી, તપાસવા પરથી એવું જાણ્યું કે આના બ્લડ સેમ્પલ લેવાય અને એને આઇસોલેશનમાં રાખીશું તો આપણે એક સ્પ્રેડ અટકાવીશું. ખૂબ સમજાવટ પછી થોડા ગભરાયેલા હતા એટલે એમને આને ફોન કરું તેમ ફોન કરું એમ કરી અને એમને ત્યાંથી એન્ડ ગયા. હવે બધાને એ પણ જણાવું છું કે સરકારની એક સ્ટ્રિક્ટ ગાઈડલાઈન છે કે ઘણી સમજાવટ પછી અને તપાસ પછી, ફોર્મ ભર્યા પછી જો દર્દી સેમ્પલ આપવાની ના પાડે તો અમે કલેક્ટર શ્રી અને પોલીસની પણ હેલ્પ લેવાની જ છે. હવે આપણી પાસે આઈડેન્ટિફાઈ સરનામું પણ છે, દર્દીના રિલેટિવ્સ મળી પણ ગયા છે અને એ લોકો સેમ્પલ પણ આપવાના છે. એ તમને આજની વાત કહું છું, તમારા આગળ જ એ મને મળી ગયા છે. અને મેં પણ એમને બહુ એક નમ્ર વિનંતી કરી છે. તમને પણ કહું છું કે છાપામાં જે નામ આવ્યું ને એના લીધે પેલું સવારે 6 વાગે આવવાના હતા સેમ્પલ આપવા તો ગભરાઈ ગયા. બીજી એમની ગભરાવટ એ હતી કે અમારા ઘરે પોલીસ આવી, મેડમ અમે લોકો બહુ આ સરસ મજાના સિટીમાં અમારી પણ એક છાપ છે અને અમારા ઘરે પોલીસ આવી. એટલે એમને પણ મેં સમજાવ્યું કે આ એટલા માટે આવી છે કે તમે મને મદદ કરો, અને આ રીતે જો દર્દી મને મદદ નહીં કરે
તો પછી આ એક્શન લેવી જ પડશે, કારણ કે એક આરોગ્ય ખાતાના અધિકારી તરીકે મારે આનો સ્પ્રેડ બિલકુલ થવા નથી દેવો. એક દર્દીને ઘરમાં એ પોતાને કશું નથી થતું, પણ એના જ ઘરમાં જો ઓછી રોગ પ્રતિકારક શક્તિવાળો પોતાનો ભાઈ બહેન કે મા બાપ હોય તો એને સિવિયર રીતે લાગી શકે છે. એટલે આપણે ઘરના કુટુંબીજનોને, આજુબાજુનાને અને સમાજના દરેક વ્યક્તિને સ્પ્રેડ થતો અટકે એ મદદ કરવાની છે. અત્યાર સુધીમાં કેટલો ઓબ્ઝર્વેશન રાખવામાં આવેલો? અત્યારે એક પણ આપણે ત્યાં નથી. એટલે હું એક બીજો મેસેજ આપવા માંગુ છું કે ગભરાવાની બિલકુલ જરૂર નથી. આઇસોલેશન વોર્ડમાં જો એ બિઝનેસમેન છે તો પોતે મોબાઈલ લેપટોપમાં પોતાનું કરી શકે છે, પણ એમની વસ્તુઓ કોઈ બીજા નહીં અડી શકે. બરાબર, એવી વ્યવસ્થા છે. આપ લોકોએ તો બધાએ આઇસોલેશન વોર્ડ પણ જોયેલો છે, એટલે એમાં કંઈ એવું છે નહીં કે દર્દીની સાથે લાઇનસર બીજા દર્દી સુવાના છે. સ્પેશિયલ વોર્ડ જેવું એરેન્જમેન્ટ છે. બરાબર, અને પૂના રિપોર્ટ મોકલવામાં આવે છે. હવે પૂનાથી રિપોર્ટ લગભગ 3-1 દિવસમાં કુરિયરથી આપણે નેશનલ વાયરોલોજી ઇન્સ્ટિટ્યૂટમાં મોકલીએ છીએ, એટલે એ 3-4 દિવસ એનું રિઝલ્ટ આપતા થાય. એટલે ત્યાં સુધી તો દર્દીએ અને સગા સંબંધીઓએ અને સમાજે ધીરજ રાખવાની ખૂબ જરૂર છે. કેમેરામેન સાબિર સૈયદ સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.